नमस्कार विद्यार्थी मित्रों, आग आप धोरण नौ काव्य नंबर चार जेनो अपने लेखक परिचय से जो तो आज आप धोरण नौ एक काव्य अभ्यास करवानो छे। कर्ण का जीवन दर्शन ए काव्य ने अपने आज शुरुआत करिए के शुरुआत वैभव विलास की चाह नहीं, अपनी कोई परवाह नहीं, बस यही चाहता हूं केवल दान की देव सरिता निर्मल। कृष्ण ने कर्ण आ बन्ने वच्चे नो संवाद छे अहीं आपवामां आव्यो छे। कृष्ण भगवान छे एमने कर्ण छे कहे छे के हे केशव, मारे वैभव अने विलास एसो आराम मारे इच्छा नहीं, वैभव विलास की चाह नहीं, अपनी कोई परवाह नहीं। लेकिन मारे धन दौलत के पैसा नहीं कोई जरूरियात नहीं, अपनी कोई परवाह नहीं, એટલે કે મને મારી કોણ પરવા એટલે કે ચિંતા છે નથી, બસ યહી ચાહતા હું કેવળ, પરંતુ મારી એક એ જ ઈચ્છા છે કે મારા હાથથી જે પવિત્ર એવી દાનની નિર્મળ સરિતા એટલે કે પવિત્ર એવી જે નદી છે એ મારા હાથે વહેતી રહે, એટલે કે આપણે ઓળખીએ છીએ કર્ણને, કે કર્ણને આપણે દાનવીર કર્ણ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, તો સતત ને સતત મારા હાથે જે એવી દાનની એવી નિર્મળ સરિતા એટલે કે પવિત્ર ચોખ્ખી એવી જે નદી છે એ મારા હાથે વહેતી રહે, એટલે કે હું સતત ને સતત દાન છે એ આપતો રહું, એવી જ મારી ઈચ્છા છે। કરતલ સે જળતી રહે સદા, નિર્ધન કો ભરતી રહે સદા। કરતલ કરતલ એટલે કે મારા હાથથી હથેળીથી સદાને માટે હું દાન છે એ આપતો રહું, નિર્ધન કો ભરતી રહે સદા। નિર્ધન એટલે કે જે ની પાસે ધન છે નથી, એટલે કે જે લોકો ગરીબ છે એવા ગરીબ લોકોને હું સદાને માટે હું દાન છે આપતો। આગળ તુચ્છ હે રાજ્ય ક્યા હે કેશો, પાતા ક્યા નર કર પ્રાપ્ત વિભવ, ચિંતા પ્રભુત અત્યલ્પ હાસ, કુછ ચાક ચિક્ય કુછ છણ વિલાસ। એટલે કે કૃષ્ણ ભગવાન છે, એ કૃષ્ણ ભગવાનને કર્ણ છે એ કહે છે કે હે કેશવ, મારા માટે તો આ રાજ્ય છે એ તુચ્છ છે, નકામું છે। તુચ્છ હે રાજ્ય ક્યા હે કેશવ, એટલે કે હે કેશવ, હે કૃષ્ણ ભગવાન, મારા માટે તો આ રાજ્ય છે એ તુચ્છ છે। અને પાતા ક્યા નર કર પ્રાપ્ત વિભવ, અને ખરેખર માણસ જે છે એ માણસ આ વધારે પ્રકારનો જે વૈભવ વિલાસ કે પૈસો જે છે એ પ્રાપ્ત કરી અને શું મેળવે છે, તો કે ચિંતા પ્રભુત એટલે કે થોડી ઘણી એવી ચિંતા, અત્યલ્પ હાસ અત્યલ્પ એટલે કે બહુ થોડી નિંદા, ત્યારબાદ કુછ ચાક ચિક્ય એટલે કે થોડી ચમક દમક, અને કુછ છણ વિલાસ એટલે કે થોડો એવો જે ભોગ વિલાસ છે પ્રાપ્ત કરે છે, એટલે કે મારે આ કોઈ વસ્તુ છે એની આશા કે પ્રલોભન છે નથી। પર વહ ભી યહી ગવાના હે, કુછ છાથ નહીં લે જા। આ તમામે તમામ વસ્તુ છે એ માણસ છે એ પ્રાપ્ત કરે છે, શું તો કે રાજ્ય છે એ રાજ્ય, ત્યારબાદ થોડી ઘણી એવી નિંદા, પછી થોડી ઘણી એવી ચિંતા, અને થોડી ઘણી એવી ચાકચિક્ય એટલે કે ચમક દમક વૈભવ વિલાસ, આ બધી જ વસ્તુ છે એ માણસને પ્રાપ્ત થાય છે। પણ જ્યારે માણસ છે એનું મૃત્યુ થાય ત્યારે આ તમામે તમામ વસ્તુ એ પોતે અહીંયા છોડી જાય છે। પર વહ ભી યહી ગવાના હે, એટલે કે આ બધી જ વસ્તુ છે એ મારે અહીંયા જ
મૂકી અને ચાલ્યો જવાનો કુછ સાથ નહીં લે જાના છે લે જાના એટલે કે કાઈ પણ વસ્તુ છે એ સાથે લઈ જવાની નથી ત્યાર પછીની પંક્તિ કે મુજસે મનુષ્ય જો હોતે હે કંચન કા વાર મે હોતે પાતે હે ધન બિખરાને લાતે હે રતન લૂટાને હવે કૃષ્ણ ભગવાન જે છે એને કર્ણ કહે છે કે જે મારા જેવા મનુષ્ય હોય છે મારા જેવા માણસ હોય છે એ ખરેખર શું કરે છે તો કે કંચન કા ભાર ન ઢોતે એટલે કે એમનાથી સોનાનો જે વજન કંચન એટલે કે સોનું સોનાનો એમનાથી વજન છે ઉપડતો નથી પાતે હે ધન બિખરાને એટલે કે એ પોતાનું જે ધન છે એ ભેગું કરે છે શા માટે કે બીજાને દાન આપવા માટે લાતે હે રતન લૂટાને એટલે કે જે કાંઈ એમની પાસે રતન એટલે કે હીરા માણેક જે કઈ કે રૂપિયા ધન દોલત કે એ તમામે તમામ પોતે શું કરે છે કે બીજાને આપવા માટે જે પોતે કમાતા હોય છે જગસે ન કભી કુછ લેતે દાન હી હૃદય કા દેતે એટલે કે એ લોકો જે છે એ જગત પાસેથી કાંઈ પણ વસ્તુ છે લેતા નથી સતત ને સતત એ પોતે પોતાના હૃદયનું પોતે દાન એટલે કે પોતાની પાસે જે કાંઈ વસ્તુ છે એ તમામે તમામ વસ્તુ છે શું કરે છે કે દાનની અંદર આપે છે ત્યાર પછી કે પ્રાસાદો કે કનકાભ શિખર હોતે હે કબૂતરો કે હીગર મહલો મેં ગરુડ ન હોતા હે કંચન પર કભી ન સોતા પ્રાસાદ પ્રાસાદ એટલે કે જે મહેલ છે એ મહેલ ના જે કનકાભ શિખર એટલે કે મહેલ ના જે આગળ કઈ ઝરખાઓ કઈ તો એ તમામે તમામ જે ઝરખાઓ જે છે એમના જે શિખરો ની અંદર કોણ માળો બાંધે છે તો કે કબૂતર જે છે એ જે પોતાનું ઘર છે એ બાંધે છે એટલે કે મહેલોના જે કનકા કે જે શિખર કે તો એ શિખર ઉપર તો કબૂતર જ પોતાનો માળો બાંધે છે પણ મહેલો મે ગરુડ ન હોતા હે કંચન પર કભી ન સોતા પરંતુ મહેલ ની અંદર ક્યાંય પણ ગરુડ છે એ જોવા મળતું નહીં અને કંચન પર કભી ન સોતા હે એટલે કે ક્યારે ગરુડ છે આપણને મહેલ ની અંદર આપણને જોવા મળતું નથી બસતા વહો કહી પહાડો મે સેલો કી ફટી દરારો એટલે કે જે કર્ણ છે એ પોતાને જે ગરુડ નામનું જે પક્ષી છે એમની સાથે સરખાવે છે કે હું એક એવો ગરુડ પક્ષી છું હું કબૂતર નથી કે જે પોતે ક્યાં તો કે જે મહેલ છે એના જે શિખરો કઈ કે શિખરો ઉપર માળો બાંધે હું તો એક ગરુડ એવો પક્ષી છું જે ક્યાં માળો બાંધે બસતા વહો કહી પહાડો મે એટલે કે ગરુડ છે એ ઉપર ઊંચે એવા પહાડની અંદર એ પોતે વસવાટ કરે છે શૈલો કી ફટી દરારો મે જેને શૈલ એટલે કે પર્વત પર્વતની ફાટેલી એવી જે દરાર એટલે કે જે તિરાડ છે એ તિરાડની અંદર જે ગરુડ છે એ પોતાનો માળો બાંધે છે